द्वारका पीठना शंकराचार्य स्वरूपानंद सरस्वती जी नुं निधन थयुं छे। तेमणे मध्यप्रदेशना नरसिंहपुरमां 99 वर्षनी वये अंतिम श्वास लीधा। शंकराचार्य स्वरूपानंद सरस्वती जीए राम मंदिर निर्माण माटे लांबी कायदाकीय लड़ाई लड़ी हती। तेओ आजादीना आंदोलनमां पण सामेल थया हता। स्वामी शंकराचार्य सरस्वती जीनो गंगा आश्रम नरसिंहपुर जिल्लाना ज्योतेश्वरमां आवेलो छे। स्वामी स्वरूपानंद जीनो जन्म एमपीना सिवनीमां 2 सप्टेम्बर 1924 रोज थयो हतो। 1982 स्वामी स्वरूपानंद जी द्वारकाना शारदापीठ अने बद्रीनाथमां ज्योतिर्मठना शंकराचार्य बन्या हता। स्वामी शंकराचार्य सरस्वती जीना माता पिताए तेनुं नाम पोथीराम उपाध्याय राख्युं हतुं। मात्र 9 वर्षनी वये तेमणे पोतानुं घर छोड़ी दीधुं हतुं। तेमणे उत्तर प्रदेशना काशीमां वेद वेदांत अने शास्त्रोनुं शिक्षण प्राप्त कर्युं हतुं। वाराणसीना ज्ञानवापी श्रृंगार गौरी केसनो चुकादो आवतीकाले 12 सप्टेम्बरे आववानो छे। आ केसनी वाराणसीनी जिल्ला अदालत ट्रायलनी जाळवणी क्षमता पर पोतानो चुकादो आपशे। आ चुकादा पहेला वाराणसी कमिश्नरे सुरक्षा समीक्षाने लईने बैठक योजी हती। आ बैठकमां कायदो अने व्यवस्थाना पड़कारोने पहोंची वळवा तैयारीओ अंगे चर्चा करवामां आवी हती। तेमज बैठकमां तमाम धर्मगुरुओ अने महत्वनी व्यक्तिओ साथे संवाद कर्यो हतो। चुकादाने लईने समग्र विस्तारमां कलम 144 लागू करी देवाई छे अने आ साथे ज संवेदनशील विस्तारोमां एरिया डोमिनेशन हेठळ फ्लेग मार्च अने फूट पेट्रोलिंग माटे सूचनाओ आपवामां आवी छे। ज्ञानवापी श्रृंगार गौरी केसने लईने वाराणसीमां संपूर्ण सुरक्षा व्यवस्था करवामां आवी छे। जिल्ला सरहद पर चेकिंग अने सतर्कता वधारी देवामां आवी छे अने आ साथे प्रशासने होटल धर्मशाला अने गेस्ट हाउस में पण चेकिंग अभियान शुरू कर्युं छे। दिल्लीना एलजी वीके सक्सेनाए डीटीसी बस कौभांडनी तपास सीबीआई ने सौंपी छे। तपास सौंपवानो निर्णय मुख्य सचिवना रिपोर्ट बाद लेवामां आव्यो हतो। तो बीजी तरफ दिल्लीनी आम आदमी पार्टीनी सरकारे जणाव्युं हतुं के टेन्डर रद्द थवाना कारणे बसनी खरीदी करवामां आवी नथी। तो बसनी खरीदीमां कौभांड केवी रीते थयुं? केजरीवाल सरकार द्वारा एलजी वीके सक्सेना उपर भ्रष्टाचारना आक्षेपो करवामां आव्या छे। पोताना पर लगेला आक्षेप परथी ध्यान भटकावा माटे तेओ आ प्रकारना आदेशो आपी रह्या छे। दिल्लीनो लेफ्टनंट गवर्नर वीके सक्सेनाए दिल्ली ट्रांसपोर्ट कोर्पोरेशननी 1000 बसोनी खरीदीमां कौभांडनी सीबीआई तपासने मंजूरी आपी दीधी छे। आ फरियाद दिल्ली ट्रांसपोर्ट कोर्पोरेशनना मुख्य सचिव नरेश कुमारे 9 जूने नोंधावी हती। फरियादमां दिल्लीना परिवहन मंत्री पर टेन्डर खरीदी अने दिल्ली इंटीग्रेटेड मल्टी मॉडल ट्रांजिस्ट सीस्टम समितिना अध्यक्षनी निमणूक करवामां भ्रष्टाचारनो आरोप लगाववामां आव्यो हतो। जो कि गया वर्षे फरियादना पगले बस खरीदीनुं टेन्डर रद्द करवामां आव्युं हतुं। सीबीआईनी तपासना जवाबमां आम आदमी पार्टीए कह्युं कि एलजी पोते भ्रष्टाचारना घणा गंभीर आरोपोनो सामनो करी रह्या छे। ध्यान भटकाववा माटे तेओ आवा कामो करी रह्या छे। अत्यार सुधी मुख्यमंत्री नायब मुख्यमंत्री अने स्वास्थ्य मंत्री विरुद्ध हाथ धरवामां आवेली तपासमां कोई परिणाम आव्युं नथी। चूंटणी रणनीतिकार प्रशांत किशोरे बिहारमां नवनिर्मित सरकार अंगे મહત્વનું નિવેદન આપ્યું છે અને જણાવ્યું છે કે બિહારમાં આગામી ચૂંટણી સુધી નવી સરકાર કે મહાગઠબંધન ટકશે નહીં। બિહારમાં મહાગઠબંધનની સરકાર લાંબા સમય સુધી નથી। 2012 બાદ નરેન્દ્ર મોદી રાષ્ટ્રીય સ્તર પર આગળ વધ્યા બાદ બિહારની રાજકીય ઉથલપાથલ સતત વધી છે। 2012 બાદ બિહારમાં નીતિશકુમારે 6 વખત રાજકીય પ્રયોગો કર્યા છે। નીતિશકુમારે 180 કે 360 ડિગ્રીની આસપાસ ઘૂમી રહ્યા છે। પ્રશાંત કિશોરે એવો પણ દાવો કર્યો છે કે બિહારમાં હજુ પણ વધારે રાજકીય અસ્થિરતા આવી શકે છે। કોંગ્રેસની ભારત જોડો યાત્રાનો 5મો દિવસ હતો। કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીની આગેવાનીમાં કન્યાકુમારીથી શરૂ થયેલી ભારત જોડો યાત્રા કાશ્મીર સુધી જવાની છે। તિરુવનંતપુરમથી 5મા દિવસની યાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું। કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીની આગેવાનીમાં યાત્રા આગળ વધી રહી છે। લોકો આ યાત્રામાં સામેલ થઈ રહ્યા છે અને રાહુલ ગાંધી લોકોનું અભિવાદન ઝીલતા નજરે પડી રહ્યા છે। કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ કન્યાકુમારીમાં જ્યોર્જ પોનૈયા સાથે મુલાકાત કર્યા બાદ રાહુલ ગાંધી પર ભાજપના નેતા તીખા પ્રહારો કરી રહ્યા છે।
ત્યારે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના જનરલ સેક્રેટરી જયરામ રમેશે ટ્વિટર પર કહ્યું કે ભાજપની ફેક્ટરી એક અયોગ્ય ટ્વીટ વાયરલ કરવાનો પ્રયાસ કરી રહી છે. ઓડિયોમાં જે રેકોર્ડ છે તેની સાથે તેને કોઈ લેવા દેવા નથી. આ ભાજપની લાક્ષણિક વ્યર્થ પદ્ધતિ છે. ભારત જોડોને સફળ શરૂઆત જોઈને ભાજપ નિરાશ છે, કારણ કે આ યાત્રાને દેશના અનેક લોકોનું સમર્થન મળી રહ્યું છે. તેમણે ટ્વીટમાં જણાવ્યું કે મહાત્મા ગાંધીની હત્યા અને નરેન્દ્ર દાભોલકર, ગોવિંદ પાનસરે, એમએમ કલબુર્ગી અને ગૌરી લંકેશ જેવા લોકોની હત્યા માટે જવાબદાર લોકો પ્રશ્ન ઉભા કરી રહ્યા છે. કોંગ્રેસ નેશનલ પાર્ટી દ્વારા ભારત જોડો યાત્રા શરૂ કરવામાં આવી છે, ત્યારે આ યાત્રા રવિવારના રોજ કન્યાકુમારીના રાષ્ટ્રીય ધોરીમાર્ગ ઉદ્યન કુલમગરા પાસે આવેલા કુનુથુ વિલાના સ્ટેનલી વિસ્તારમાંથી પસાર થઈ. આ દરમિયાન કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી રસ્તા પર આવેલી એક દુકાનમાં ચા પીવા માટે ત્યાં પહોંચી ગયા. દુકાનદાર દુકાનમાં એકલા હતા. તે સમયે રાહુલ ગાંધી દુકાનમાં પહોંચી ગયા અને તેમણે સામાન્ય માણસની જેમ રોડની સાઈડ પર આવેલી દુકાનમાં ચા પીધી, જેથી દુકાનદાર ખુશખુશાલ થઈ ગયો હતો. દુકાનદારે જણાવ્યું કે રાહુલ ગાંધીએ ચા, નાસ્તો અને બિસ્કીટ તેમજ કેળા લીધા હતા. જીવનમાં પહેલીવાર આ પ્રકારે ઓચિંતી આવી ઘટના બનતા દુકાનદાર પણ વિચારમાં પડી ગયો હતો અને બાદમાં આ ઘટનાની જાણ દુકાનદારે પોતાની પત્નીને કરતા દુકાનદાર અને પત્નીએ રાહુલ ગાંધી સાથે ફોટો શૂટ કરાવ્યું હતું. કોંગ્રેસના પૂર્વ નેતા ગુલામ નબી આઝાદે ફરીવાર કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા. તેમણે જણાવ્યું કે જે લોકો એવી વાત કરી રહ્યા છે કે મારા રિમોટ કંટ્રોલ પીએમ મોદીના હાથમાં છે, તો તેમને હું કહેવા માંગુ છું કે આજે હું ખરેખર આઝાદ થઈ ગયો છું. હું આજે કોઈનો ગુલામ નથી. ગુલામ નબીએ જમ્મુના વધેરવાહમાં એક રેલીને સંબોધતા જણાવ્યું કે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યા બાદ કોંગ્રેસ નેતાઓ વિરુદ્ધ મને નિંદાત્મક ભાષણ આપવા માટે મજબૂર થવું પડ્યું છે. આ પહેલા ગુલામ નબીએ જણાવ્યું કે મારા પર કોંગ્રેસ દ્વારા આકરા પ્રહાર કરવામાં આવ્યા છે, તેમ છતાં મેં કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા આપી નથી. આ ઉપરાંત ગુલામ નબીએ આગામી 10 દિવસમાં નવી પાર્ટીની જાહેરાત કરવાની પણ વાત કરી છે. મહારાષ્ટ્રમાં શિંદે અને ઠાકરે વચ્ચેની લડાઈ ખતમ થવાનું નામ નથી લઈ રહી. આ બધા વચ્ચે એકનાથ શિંદે અને ઉદ્ધવ ઠાકરેના સમર્થકો વચ્ચે જોરદાર અથડામણ ચાલી રહી છે. મુંબઈના પ્રભાદેવી વિસ્તારમાં બંને જૂથના કાર્યકર્તાઓ વચ્ચે અથડામણ થઈ. ઠાકરે જૂથે આરોપ લગાવ્યો છે કે શિંદે જૂથના ધારાસભ્ય સત્સર વણકરે 2 વાર ફાયરિંગ કર્યું હતું, તો બીજી તરફ પણ આવા જ અનેક આક્ષેપો થઈ રહ્યા છે. પોલીસે આ મામલે કાર્યવાહી શરૂ કરી છે, જેમાં ઉદ્ધવ ઠાકરે જૂથના 5 કાર્યકર્તાઓની પોલીસે ધરપકડ કરી છે. મળતી માહિતી મુજબ શિંદે જૂથના કાર્યકર્તાઓએ વોટ્સઅપ ગ્રુપ પર ઠાકરે જૂથ વિશે વાંધાજનક વાતો લખી હતી, જેના પછી આ બંને જૂથો વચ્ચે અથડામણ થઈ હતી. ગણેશ વિસર્જન દરમિયાન પણ બંને જૂથોમાં આક્ષેપ પ્રતિ આક્ષેપ જોવા મળ્યા. આ ઘટના ગત મોડી રાત્રે બની હતી. પોલીસે હાલમાં કેસ નોંધી કાર્યવાહી હાથ ધરી છે. ઉત્તરાખંડમાં છેલ્લા કેટલાક સમયથી સતત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ રવિવારે ધારચુલા, ખોટીલા, વ્યાસનગર વિસ્તારની મુલાકાત લીધી. તેમણે પીડિત પરિવારો સાથે વાતચીત કરતા જણાવ્યું કે સરકાર આપત્તિ પીડિતોની સાથે છે. આપત્તિગ્રસ્ત લોકોનું પુનર્વસન અને વિસ્થાપન કરવામાં આવશે. ખોટીલા, વ્યાસનગરમાં પણ કાલી નદીના રક્ષણ માટે પાળા બાંધવામાં આવશે. ધારચુલા શહેરમાં બાંધવામાં આવેલા પાળા ઉપર કાલી નદીના કિનારે નેપાળની તર્જ પર મોટર વે બનાવવામાં આવશે. તેમજ કેટલાક આંતરિયાળ વિસ્તારમાં થયેલા નુકસાન મામલે હવાઈ સર્વેક્ષણ કરી જિલ્લા વહીવટીતંત્ર, SDRF અને પોલીસ દ્વારા રાહત અને બચાવ કામગીરી ઝડપથી હાથ ધરવામાં આવશે.